બહેનો મીઠો મીઠો હેલો ફ્રેન્ડ્સ, સોહિસ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। માવો બનાવવામાં આપણે અહીં જોશે 1 લીટર ફૂલ ફેટ વાળું દૂધને મેં ગરમ કરી લીધું છે એક વખત। હવે એક જાડા તાળિયાવાળી કઢાઈમાં આપણે જે દૂધ ગરમ કરેલું છે તેને લઈ લઈશું। દૂધ થોડું ગરમ થાય ત્યાર પછી આપણે દૂધને આ રીતે સતત હલાવતા રહેવાનું છે। દૂધ એક વખત ઉકળી જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું। દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે। ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને દૂધને સતત આપણે આ રીતે હલાવતા રહીશું। તમે જોઈ શકો છો આપણું દૂધ સરસ ઘાટું થઈ ગયું છે। તમે જોઈ શકો છો આપણો માવો સરસ તૈયાર થઈ ગયો છે। ટોટલ અહીં 45 મિનિટ જેવો સમય થયો છે માવો બનતા અને ઘરે એકદમ સરસ માવો બને છે। ઘરે તમે કોઈ પણ મીઠાઈ બનાવવામાં આ માવાનો ઉપયોગ કરી શકો છો। આપણો માવો એકી સાથે આવી ગયો છે। તમે જોઈ શકો છો કેટલો સરસ બન્યો છે।
તૈયાર છે આપણો માવો. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. થેન્ક યુ ફોર વોચિંગ. જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ જોડે શેર કરી દેજો. અને નવી નવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.